બનાસકાંઠા જિલ્લાના રામપુરા ગામનું તળાવ સુકાઈ જતા 4000 જેટલા કાચબાઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ બનાસકાંઠા જિલ્લામાં તળાવો સુકાવા લાગ્યા છે. ખેડૂતોના બોરોમાં પાણી ઊંડા જવા લાગ્યા છે. ધાનેરા તાલુકાના રામપુરા ગામે એક તળાવ આવેલ છે. આ તળાવમાં 4000 જેટલા કાચબાઓ વર્ષોથી રહે છે. ઉનાળો આવતા જ તળાવ સુકાઈ જતા કાચબાઓના અસ્તિત્વ ટકાવી રાખવું મુશ્કેલ બન્યું છે. અત્યારે 4000 જેટલા કાચબાઓએ જીવખૂબ બચાવવા વહીવટી તંત્રને આજીજી કરી રહ્યા છે. વર્ષો પહેલાં જ્યારે તળાવ સુકાઈ જતું ત્યારે ગામ લોકો પોતાના ખેતરના પાણીથી તળાવ ભરતા, પરંતુ ખેડૂતોના ખેતરમાં જ પાણી ઊંડા જતા ખેડૂતો પણ તળાવ ભરી શકતા નથી. જ્યારે સીપુ ડેમની પાઇપલાઇન આ તળાવમાં મુશ્કેલી છે. જો વહીવટી તંત્ર દ્વારા સીપુ ડેમનું પાણી તળાવમાં છોડવામાં આવે તો મોટી સંખ્યામાં કાચબાઓના જીવ બચાવી શકાય છે. ઉપરાંત રખડતા પશુઓ પણ તળાવના પાણીથી પોતાની તરસ સીપાવી શકે છે. સુરેશ ગલચર, ZSTV, બનાસકાંઠા. ધાનેરા તાલુકાના રામપુરા છોટા ગામમાં અહીંયા એક તળાવ આવેલું છે અને એ તળાવની અંદર 5000 થી 6000 કાચબાઓ રહે છે. 2 વર્ષ અગાઉ પણ અહીંયા એક બનાવ બનેલો હતો કે 3000 કાચબાઓને ઝેરી દવા નાખી અને મારી નાખવામાં આવ્યા હતા. એ જ આ રામપુરા છોટા ગામમાં વરસાદના લીધે પાણી ના આવવાથી આ તળાવ બિલકુલ સુકાઈ ગયું છે અને સીપુ નદીમાંથી પાણી નથી છોડવામાં આવેલું, જેથી આ તળાવ 3-4 મહિનાથી બિલકુલ સુકાઈ જવાના કારણે 200 થી 500 અહીંયા કાચબાઓ મરી ગયા છે. અને બીજા રહેલા 4000 થી 4500 કાચબાઓને જો બચાવવામાં આવે તો એના માટે નિર્ણય પાણી છોડવું પડે અને પાણી આવવાથી આ 4000 કાચબાઓ બચી શકે એમ છે. તો સરકારશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ કાચબાઓના જીવ બચાવવા માટે અહીંયા તળાવમાં પાણી મૂકી અને આ કાચબાઓ બચાવો, આ શ્રીને એવું વિનંતી કરીએ છીએ.